નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? ચલો હવે આપણે ધોરણ 1 માં હિન્દી વિષય હિન્દી માં તમે ક થી લઈને ન સુધીનો મૂળાક્ષર લખતા વાંચતા શીખી ગયા છો, બરાબર? અને 1 થી લઈને 10 સુધીની ગિનતી લખતા શીખ્યા છો. પણ હવે આપણે શું કરવાનું છે? આપણી ચોપડી જે સત્યાગોથી પૂરી થઈ ગઈ છે, હવે તમારે છે જે આપણે પરીક્ષાને લગતું એસાઇનમેન્ટ હોય છે એની અંદરથી પુનરાવર્તન તમને રોજે કરવામાં આવશે. એટલે કે તમારે એવ પ્રમાણે તમારે શીખવાનું રહેશે. એટલે પુનરાવર્તનની અંદર તમે અત્યાર સુધી જે બી શીખી ગયા છો બસ એ જ વસ્તુ છે, પણ તમારે ફરીથી એક વખત રિપીટેશન એટલે કે પુનરાવર્તન થાય એના માટે આ વિડીયો છે. તો આપણે શીખી ગયા રસ એ રથ, બરાબર? રસ એ રથ. તો આપણે અહીંયા ચાર બોક્સ આપેલા છે, તો એની અંદર આપણે ર મૂળાક્ષરનો મહાવરો કરતા જઈશું અને સાથે સાથે બોલતા જઈશું. તમને લોકોને મૂળાક્ષરનો મહાવરો કરતા તો આવડી જ ગયું હશે, કારણ કે આગળના બધા જ વિડીયોમાં આપણે મૂળાક્ષરનો મહાવરો કરતા શીખી ગયા છીએ. રસ એ રથ, રસ એ રજાઈ. સત્યાગોતીમાં બધા મૂળાક્ષરને લગતા અલગ અલગ શબ્દો આપેલા છે. રસ એ રથ. પછી બીજું મૂળાક્ષર કયો છે? પ. અસે પતંગ, અસે પતંગ, અસે પતંગ, અસે પતંગ. પછી સસે સિપાહી, સસે સિપાહી, સસે સિપાહી, સસે સિપાહી. પછી વ, વસે વહાણ, વસે વહાણ, વસે વજન, વસે વક. પછી નસે નલ, નસે નગર, નસે નલ, નસે નગર. આવી રીતે તમારે પરીક્ષાની અંદર પણ ચાર જે અલગ અલગ વિભાગ આપેલા એટલે ચાર લીટીઓ હશે, ચારે ચાર લીટીમાં તમારે આ પ્રમાણે મૂળાક્ષર નો મહાવરો કરવાનો રહેશે અને આ પ્રશ્ન તમને ચાર માર્ક્સમાં પૂછાશે, બરાબર? આના કેટલા માર્ક્સ હોય છે? ચાર માર્ક્સ. એટલે તમારે બહુ ધ્યાનથી અને ખૂબ જ સુંદર અક્ષરે આ મૂળાક્ષર નો મહાવરો કરવાનો રહેશે. પછી વસે વજન, બકરી, બસે બકરી, બસે બકરી, બસે બકરી, બસે બકરી, બસે બકરી. નસે જ્ઞાની, નસે યજ્ઞ, નસે જ્ઞાની, નસે યજ્ઞ, નસે યજ્ઞ. ક્ષ છે ક્ષત્રિય, ક્ષ છે ક્ષત્રિય, ક્ષ છે ક્ષત્રિય, ક્ષ છે ક્ષત્રિય, ક્ષ છે ક્ષત્રિય. પછી ભ, ભ છે ભગર, વસે ભગર, વસે ભગર, વસે ભગર, વસે ભગર. પછી શ, શ મૂળાક્ષર લગતા તમારે એટલું ધ્યાન રાખવાનું કે શ માં આખી આખા મૂળાક્ષરમાં લીટી આવે નહીં. હવે પાછળનું છે ત્યાં છે પાછળની લીટી છે એની ઉપર જ નાની એવી લીટી આવશે. તો શ છે શહનાય, શ છે શહર, શ છે શહનાય, શ છે શહર, શ છે સલગમ.
પછી પ પછી પતંગ પછી પતંગ પછી પતંગ પછી પતંગ પછી પતંગ તમારે પેપરની અંદર આ પ્રમાણે તમારે અલગ અલગ સેક્શન આપેલા હશે, એટલે કે અલગ અલગ લીટીઓ આપેલી હશે, ચાર કે પાંચ, પણ ચાર માર્ક્સમાં આ પ્રશ્ન પૂછાય છે અને તમારે આવી રીતે સુંદર અક્ષરે મહાવરો કરવાનો રહેશે. બરાબર, હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં આગળનું પુનરાવર્તન જોઈશું.